नमस्कार, न्यूज बुलेटिन में आपनुं स्वागत छे। हूं छू पंकज। शुरुआत एक महत्वपूर्ण समाचार थी करिए। मळी रह्या छे उपलेटा थी आ समाचार। राजकोटना उपलेटा पासेना प्रासला में स्वामी धर्मबंधुजीनी राष्ट्रकथा शिबिर में भीषण आग की घटना बनी। आ आग 60-70 टेन्ट में फैलाई गई थी। आ भयानक दुर्घटना में 3 विद्यार्थिनीओना मौत थया छे। आ त्रणे मृतकों सौराष्ट्रना ज वतनी छे। आ मृतकों की पोस्टमोर्टम करवानी प्रक्रिया चाली रही छे। अने आ स्थळे पाछला 20 वर्षथी राष्ट्रभावना जगावती शिबिरमां आर्मी, सेना, एनडीआरएफ, नेवी, सीआरपीएफना अधिकारीओनुं पण अहीं हाजरी होय छे। आग समये विविध सैन्य दळोना जवानोए त्वरित बचाव कामगीरी हाथ धरीने 300 वधारे महिलाओने बचावी लीधी हती, जेना पगले मृतकोनी के घायलोनो आंक ओछो रह्यो। आ दुर्घटनानी अंदर गुंगळामणने कारणे इजाग्रस्त 15 उपलेटा सिविल होस्पिटल में सारवार चाली रही छे। आगनी जाण थता ज 15 जेटली फायर ब्रिगेड नी गाड़ियों अने 15-108 एम्बुलेंस सेवा नी गाड़ियों ए पण घटना स्थले पहुंची ने आग पर काबू मेळवी लीधो हतो। तो कलेक्टर अने एसपी सहित ना उच्च अधिकारियों पण त्वरित घटना स्थले पहुंची गया हता। आ स्वामी धर्मबंधुजी नी शिबिर में दर वर्षे नेताओं, फिल्म स्टार, सेनाना उच्च अधिकारी हाजर रहता होय छे। अने आ वखते प्रासला में 20 राष्ट्रीय शिबिर नु आयोजन थयुं हतुं। आ 10 दिवसीय शिबिर नो आजे छेल्लो दिवस हतो। अने अहीं प्रासला में 2 दिवस पहला ज गृहमंत्री राजनाथ सिंह पण मुलाकात लीधी हती। तो सीएम विजय रूपाणी पण अहीं उपस्थित रह्या हता। अने आज शिबिर में रात्रे ज मोड़ी रात्रे भीषण आग लागी गई। तेमा जे 50-70 टेन्ट हता तेमा भीषण आग लागी गई, जेना कारणे 3 शिबिरार्थी किशोरीओ भड़तू थई गई। जो के मौतनो आंकड़ो वधे एवी पण आशंका अत्यारे जोवाई रही छे। 15 किशोरीओ दाजी जता तेमने धोराजी, पोरबंदर अने उपलेटानी सरकारी अने खानगी होस्पिटलमां सारवार आपवामां आवी रही छे। 50-70 जेटला टेन्ट सळगीने खाक थई गया छे। रात्रिना 1.5 कलाके आग पर संपूर्णपणे काबू मेळवी लेवायो हतो। अने आर्मी, एनडीआरएफ अने नेवीना जवानोए शिबिरना स्थळनी आसपास सर्च करीने आ तमाम जे किशोरीओ फसायेली हती तेमने सलामत स्थळे खसेड़ी हती। बनावनी जाण थता राजकोटना कलेक्टर विक्रांत पांडे अने जिल्ला पोलीस वडा अंतरीप सुद पण मोड़ी रात्रे प्रासला पहोंच्या हता। धोराजी, उपलेटा उपरांत पोरबंदरथी पण फायर फाइटरो बोलावी लेवाया हता। अने आगना कारणे दाजी गयेली किशोरीओ अने नासभागमां जेमने इजा पहोंची हती तेओने होस्पिटलमां पहोंचाड़वा माटे 108 सहित 40 जेटली एम्ब्युलेंसनी पण व्यवस्था करवामां आवी हती। प्रासलामां चाली रहेली राष्ट्रीय शिबिरमां शोर्ट सर्किटने कारणे आग लागी हती, जेने कारणे अहीं अफरातफरी मची हती। आप जे रीते जोई शको छो के जे महिलाओना टेन्ट हता त्यां शोर्ट सर्किटने कारणे आग लागी हती, जेने कारणे क्यांकने क्यांक 3 जे बाळकીઓ છે તેના મોત થયા છે। 15 જેટલી બાળકીઓ છે તેને નાની મોટી ઈજાઓ થઈ છે, જેને ઉપલેટા જે સિવિલ હોસ્પિટલ છે તે સારવાર માટે મોકલવામાં આવી છે। ખાસ કરીને શિબિરનો આજે અંતિમ દિવસ હતો એને લઈને મોટાભાગના જે ગુજરાત બહારના જે લોકો હતા, ભક્તો હતા, તે અહીંથી રવાના થઈ ચૂક્યા હતા। પરંતુ 15,000 જેટલા હજી પણ લોકો હતા તે પ્રાસલાની અંદર જે આશ્રમ છે ત્યાં રોકાયા હતા અને ધીમે ધીમે રવાના થવાના હતા। પરંતુ તે પહેલાં જ જે આગનો દુઃખદ બનાવ છે તે અહીં બની ચૂક્યો હતો અને ક્યાંકને ક્યાંક જોવા જઈએ તો આગ લાગવાના બનાવને કારણે આસપાસના તમામ જે જગ્યાઓ છે ત્યાંથી ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી ચૂક્યા હતા। 15 જેટલી 108 છે તેને પણ અહીં તૈનાત કરી દેવામાં આવી હતી। આ ઉપરાંત રાજકોટ જિલ્લા કલેક્ટર અને એસપી પણ અહીં પહોંચી ચૂક્યા હતા, રેન્જ આઈજી પહોંચી ચૂક્યા હતા અને ક્યાંકને ક્યાંક જોવા જઈએ તો તમામ પરિસ્થિતિ ઉપર જે કાબૂ મેળવાઈ ગયો હોય છે। અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે અહીં લોકો અત્યારે છે તેમને પણ તેમના જે જગ્યાઓ છે જે ગુજરાત બહારના લોકો છે ત્યાં જવા માટે બસની વ્યવસ્થા પણ અત્યારે અહીંથી કરી દેવામાં આવી છે। અને અત્યારે જો વાત કરવામાં આવે તો એફએસએલની ટીમ દ્વારા તમામ જે ટેન્ટ હતા તેની એફએસએલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે। કેમેરા પર્સન ઘનશ્યામ કાચા સાથે હરીન માત્રાવાળી, ઈટીવી સમાચાર, પ્રાસલા। તો ઉપલેટાથી 30 કિલોમીટર દૂર આવેલ છે પ્રાસલા, જ્યાં આગળ રાષ્ટ્રકથા શિબિર ચાલી રહી હતી। અને આ જે રાષ્ટ્રકથા શિબિર છે એ કયા હેતુથી ચાલે છે એની જો વાત કરીએ તો યુવાનોના ઘડતરનું એક પ્રશિક્ષણ અભિયાન, જેના થકી દેશ સેવા માટે મથામણ કરતા નવયુવાનોને સાચી દિશા મળે છે। 6 જાન્યુઆરીથી આ શિબિર ચાલુ થઈ હતી અને 13 જાન્યુઆરી છેલ્લો દિવસ હતો, એટલે કે આજે તેનો છેલ્લો દિવસ હતો। અને અહીં દેશના જાણીતા બૌદ્ધિકો, વૈજ્ઞાનિકો, રાજનીતિજ્ઞો, કાયદાવિદો, અર્થશાસ્ત્રીઓ, પર્યાવરણના
સત્તાજગ્યો અને દેશની સુરક્ષાના સુકાનીઓ સાથે એક સંવાદનું આ સ્થળ હતું. રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમ સભર બંધુત્વની ભાવના વિકસાવવાનો એક પ્રયાસ હતો, જ્યાં નાતજાત ભાષા પ્રાંતના ભેદ ભૂલીને યુવક યુવતીઓને સઘન પ્રશિક્ષણ આપવામાં આવે છે. એ આ સ્થળ છે રાષ્ટ્રકથા શિબિર, જ્યાં આગળ વેદ ઉપનિષદ અને ધર્મ ગ્રંથોમાં દર્શાવેલા જીવન ઘડતર મુજબ જીવન જીવવાનું ભાથું આપવાનો એક પ્રયાસ થાય છે. અને 19 વર્ષથી પવિત્ર જીવનના બહુમૂલ્ય આયામોનું અહીં શિક્ષણ આપવામાં આવતું હોય છે, ત્યારે અહીં છેલ્લા દિવસે આ દુર્ઘટના બની છે. તો આખા મામલે આ દુર્ઘટના જે બની છે તેને લઈને રાજકોટના કલેક્ટર વિક્રાંત પાંડેએ શું કહ્યું છે, આવો સાંભળીએ. દુઃખદ ઘટના અને કરુણ ઘટના બની છે. વર્ષોથી અહીંયા રાષ્ટ્રકથાનું આયોજન થાય છે. આજે છેલ્લો દિવસ હતો અને 11:40 વાગ્યા પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ થવાના કારણથી આગ લઈ જવાની ઘટના થઈ છે. એમાં વુમેન સેક્શનમાં જે ટેન્ટ હતા એમાંથી કરીબ અંદાજે 60-70 ટેન્ટ કમ્પ્લીટ રીતે જળી ગયા છે. એમાં 3 કેજ્યુઅલ્ટી થઈ છે, 3 છે ગુજરાતના છે. ડિટેલ્સ અત્યારે અમે શોધી રહ્યા છીએ. સાથે સાથે કરીબન 300 બીજી બહેનો હતી એ લોકોને બચાવી લીધા હતા. તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડની ટીમ અહીંયા હતી, NDRFની ટીમ હતી, નેવી આર્મી અને એરફોર્સ અને CISFના જવાનો અહીંયા હતા. એ બધા જવાનો અહીંયા સુરક્ષા બી પાડતા હતા અને સુરક્ષા સાથે સાથે એ લોકોને સુરક્ષિત એસ્કેવેશન બી કરાવવામાં આવ્યું છે. એટલે આ જોતા 3 કેજ્યુઅલ્ટી અને 15 ઇન્જરી થઈ છે, જેને ઉપલેટા CSCમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. જેવી રીતે સમાચાર મળ્યા તાત્કાલિક અસરથી 15થી વધારે 108ની સેવાઓ અહીંયા દોડી આવી હતી. આજે છેલ્લો દિવસ હતો એટલે ઘણા લોકો ઓલરેડી બીજા સ્ટેટના જે હતા, આંધ્રાના, સિક્કિમ, નાગાલેન્ડના, એ લોકો ઓલરેડી પ્રસ્થાન કરી ગયા હતા. ગુજરાતના આજુબાજુના બીજા સ્ટેટમાં આંધ્રા અને જમ્મુ કાશ્મીરના અમુક લોકો હતા. તો પ્રાસલા ખાતે જે દુર્ઘટના બની, રાત્રે 1.5 કલાકની આસપાસ આ અફરાતફરીનો માહોલ હતો. અહીંયા ફાયર બ્રિગેડે આવીને આગ પર કાબુ મેળવ્યો હતો. 60-70 જેટલા ટેન્ટ જ્યાં શિબિરાર્થીઓ શરણ લઈ રહ્યા હતા અને આ શિબિરમાં ભાગ લેવા પહોંચ્યા હતા, એ તમામ જે ટેન્ટ છે એ બળીને ખાક થઈ ગયા હતા. જો કે આ NDRF અને આર્મીના જવાનો અને નેવીના જવાનોએ આ શિબિરના સ્થળની આસપાસ સર્ચ કરીને આ જે તમામ ફસાયેલા લોકો હતા તેમને સલામત સ્થળે ખસેડ્યા હતા. એટલે કે મોટી જાનહાનિ જે છે એ ટળી ગઈ છે. 3 શિબિરાર્થીઓના મોત નિપજ્યા છે એવું કલેક્ટર વિક્રાંત પાંડેએ જણાવ્યું છે. અને ધોરાજી ઉપલેટા ઉપરાંત પોરબંદરની અલગ અલગ હોસ્પિટલોમાં જે ઘાયલો છે તેમને સારવાર આપવામાં આવી રહી છે. તો આ જે શિબિર હતી એ શિબિર છેલ્લા દિવસે એક કરુણાંતિકામાં પરિણમી છે. 19 વર્ષથી આ રાષ્ટ્રકથા શિબિરનું આયોજન થતું આવ્યું છે, પરંતુ આ વખતે આ શિબિર જ્યાં આગળ મહાનુભાવો આવતા હોય છે, જ્યાં રાજનીતિજ્ઞ આવતા હોય છે, અર્થશાસ્ત્રીઓ આવતા હોય છે, વૈજ્ઞાનિકો આવતા હોય છે, તે જગ્યાએ આ છેલ્લા દિવસે આ ઘટના બની છે. શોર્ટ સર્કિટના કારણે અહીં આગ લાગી ગઈ અને ધીરે ધીરે આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને 60-70 જેટલા ટેન્ટ બળીને ખાક થઈ ગયા. 6 જાન્યુઆરીના રોજ આ રાષ્ટ્રકથા શિબિરનું ઉદઘાટન થયું હતું અને આપણે જણાવી દઉં કે આર્મીના જનરલ GD બક્ષી, રણધીર કુમાર મહેતા, લેફ્ટનન્ટ જનરલ હિમાલય સિંહના હસ્તે આ શિબિરનું ઉદઘાટન થયું હતું, જેમાં ત્યારબાદ 1x1 તમામ મહાનુભાવોને અહીં આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં કોંગ્રેસના નેતા પણ હતા, BJPના નેતા પણ હતા, અર્થશાસ્ત્રીઓ પણ હતા અને વૈજ્ઞાનિકો પણ હતા. રાજ્યના મુખ્યમંત્રી CM રૂપાણી અને શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ અહીંયા પહોંચ્યા હતા અને તેમણે પણ આ શિબિરનો લાભ લીધો હતો અને તેમણે સંબોધન પણ કર્યું હતું. પરંતુ છેલ્લા દિવસે જ્યારે મોડી રાત્રે શોર્ટ સર્કિટની ઘટના બની અને ત્યાર પછી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, 60-70 જેટલા ટેન્ટ બળીને ખાક થઈ ગયા. રાત્રે લગભગ 1.5 કલાક પછી આ સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવાયો હતો અને કલેક્ટર વિક્રાંત પાંડે અને જિલ્લા પોલીસ વડા અંતરીપ સૂદ મોડી રાત્રે પ્રાસલા પહોંચી ગયા હતા અને ધોરાજી ઉપલેટા અને પોરબંદરથી પણ ફાયર ફાઈટરો અહીં બોલાવવામાં આવ્યા હતા અને આગને કારણે જે લોકો દાઝી ગયા હતા તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પણ બહારથી અવાજ આવતો હતો કે આગ લાગી એટલા માટે અમે જોવા માટે નીકળ્યા. તો ધુમાડો જોયો એટલે અમને ખ્યાલ આવી ગયો કે આગ લાગે છે. એટલે પછી અમે વિદ્યાર્થીઓને કીધું કે ઉઠો, આગ લાગી છે, આપણે ટેન્ટની બહાર નીકળવું પડશે. એટલે પછી અમે બધાને લઈને બહાર નીકળી ગયા. જેને જે દિશા મળી એ દિશામાં બધા દોડવા માંડ્યા. બસ
શું કહેશો, શું છે ઘટના આખી શું બની? હવે એ તો કઈ રીતના બન્યું એ નથી ખબર, પણ જે બલ્બ હતો ને એ જગ્યાએથી શોર્ટ સર્કિટ થયું હોવું જોઈએ, એના કારણે કદાચ આવું બની શકે એમ. હા, એ લોકો અહીંયા તો જે બીઆરએસ વાળાને છે ને એ બધા પહોંચી જ ગયા હતા અને એ લોકો એની રીતે મદદ કરતા હતા બધાને બચાવવા માટે. એટલે એક ટેન્ટમાં આશરે આપણે 24-25 ની સંખ્યા નક્કી કરી શકીએ એટલી હતી એમ. એટલે ચાર લાઇન હતી ટેન્ટની, એટલે કમસે કમ 10-10 ટેન્ટ હતા એક લાઇનમાં. તો હવે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયા હોસ્પિટલ પહોંચ્યા છે અને તેમણે ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી છે. 15 ઇજાગ્રસ્તો ઉપલેટા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, ત્યારે ધારાસભ્ય લલિત વસોયાએ આ ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા અને તેઓ હોસ્પિટલમાં તેઓ ઇજાગ્રસ્તોની મુલાકાત લેવા પહોંચ્યા. તો ઉપલેટાથી 30 કિલોમીટર દૂર આવેલું છે પ્રાસલા, જ્યાં રાષ્ટ્રકથા શિબિરનું આયોજન થયું હતું અને 6 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી એટલે કે શનિવારથી શનિવાર સુધી આ શિબિરનું આયોજન હતું અને છેલ્લા દિવસે જે ઘટના બની ખૂબ જ દુઃખદ ઘટના બની છે, કરુણાંતિકા સર્જાઈ છે અને તેમાં જે આગને કારણે જે ઇજાગ્રસ્ત થયા છે તેઓને અલગ અલગ હોસ્પિટલમાં લઈ જવાયા છે, ધોરાજી, પોરબંદર અને ઉપલેટા. ત્યારે ધારાસભ્ય પણ હોસ્પિટલમાં પહોંચ્યા છે. ઉપલેટાના ધારાસભ્ય છે લલિત વસોયા, જેઓ ઇજાગ્રસ્તોની મુલાકાત લેવા માટે હોસ્પિટલ પહોંચ્યા. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય છે લલિત વસોયા. વહીવટીતંત્ર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા હાજર છે અને તમામે તમામ વ્યવસ્થા અહીંયા મોજૂદ કરવામાં આવી છે. આપણે જણાવી દીધી કે જ્યારે આ ઘટના બની હતી ત્યારે 108 સહિત 40 જેટલી એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી હતી, કારણ કે અહીંયા મોટી સંખ્યામાં શિબિરાર્થીઓ આવ્યા હતા. લગભગ 26 જેટલા રાજ્યોમાંથી અહીંયા ભાગ લેવા માટે શિબિરાર્થીઓ પહોંચ્યા હતા અને અલગ અલગ ટેન્ટની અંદર જે રીતે હમણાં જણાવ્યું, એક ટેન્ટમાં લગભગ 24-25 જણા આવી શકે એવા એવા અલગ અલગ 60-70 વધારે ટેન્ટ અહીંયા મૂકવામાં આવ્યા હતા. પ્રાસલા રાષ્ટ્રીય શિબિરની અંદર અઘટિત બનાવ બનતા, બનાવની જાણ થતા અમારા કાર્યકર્તા અને આગેવાનો પ્રાસલા અને ઉપલેટા હોસ્પિટલ ખાતે તાત્કાલિક બધા પહોંચી ગયા હતા. અહીં ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે 16 બહેનોને નાના મોટી ઈજાઓ અને ગૂંગણામણને કારણે લાવવામાં આવી હતી. ડૉક્ટરોની ટીમ, હોસ્પિટલનો સ્ટાફ અને ગામના સામાજિક આગેવાનો અહીં મદદરૂપ થવા માટે બધા દોડી આવ્યા હતા. પોલીસ સ્ટાફ અને બાકીની ફોર્સ હોવાને કારણે મોટી દુર્ઘટના થતા અટકી છે. તો જે લોકોએ હમણાં જ પોતાના ટીવી સ્ક્રીન ઓન કર્યા છે તેમને જણાવી દઈએ કે સ્વામી ધર્મબંધુજીની શિબિરમાં 60-70 જેટલા ટેન્ટમાં આગ લાગી હતી અને આ આગને કારણે 3 વિદ્યાર્થીનીઓના મોત નિપજ્યા છે. 300 બહેનોને ત્વરિત કાર્યવાહી કરીને બચાવી લેવાઈ છે. આપને જણાવી દઈએ કે ઉપલેટાથી 30 કિલોમીટર દૂર આવેલું છે પ્રાસલા, જ્યાં રાષ્ટ્રકથા શિબિરનું આયોજન હતું અને આ શિબિરનો છેલ્લો દિવસ હતો ત્યારે અહીંયા જે ટેન્ટમાં જે શિબિરાર્થીઓ રહેતા હતા તેઓને એ ટેન્ટની અંદર આગ લાગતા તેઓને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. 300 જેટલી બહેનોને ત્વરિત કાર્યવાહી કરીને બચાવી લેવાઈ છે. શોર્ટ સર્કિટને કારણે અચાનક જ આગ ભભૂકી ઉઠતા 3 શિબિરાર્થી કિશોરીઓના મોત નિપજ્યા છે અને આ મોતનો આંકડો હજુ પણ વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. 15 જેટલી કિશોરીઓ દાઝી ગઈ છે. આ તમામ જે ઇજાગ્રસ્તો છે તેઓને ધોરાજી, પોરબંદર અને ઉપલેટાની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. 60-70 જેટલા ટેન્ટ આગમાં બળી ગયા હતા અને ખાક થઈ ગયા હતા, જેના કારણે જે શિબિરાર્થીઓ તેની અંદર હતા, જેઓ ભાગ લેવા માટે પહોંચ્યા હતા અને ત્યાં રોકાયા હતા, તેઓને બચાવવા માટે આર્મી, NDRF અને નેવીના જવાનોએ જહેમત ઉઠાવી હતી. રાત્રે લગભગ 12 વાગ્યાની આસપાસ આ આગ લાગી અને 1.5 કલાકે જ આ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવી લેવાયો હતો. પરંતુ આ જ્યારે આગ લાગી હતી ત્યારે અફરાતફરી અને ભાગદોડ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં રાજકોટના કલેક્ટર વિક્રાંત પાંડે અને જિલ્લા પોલીસ વડા અંતરીપ સૂદ પણ રાત્રે પ્રાસલા પહોંચી ગયા હતા. 40 જેટલી એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી હતી. જે ઇજાગ્રસ્તો છે તેઓને તાકીદે નજીકની હોસ્પિટલમાં પહોંચાડીને સારવાર શરૂ કરવામાં આવી હતી.
10,000થી વધુ શિબિરાર્થીઓ રાત્રે સુઈ ગયા હતા અને તેમને અચાનક ખબર પડી કે આગ લાગી ગઈ છે, ત્યારે આ શિબિરાર્થીઓ જે છે એ અહીંથી આમથી તેમ ભાગવા લાગ્યા હતા જીવ બચાવવા માટે, અને તેના કારણે થોડી અફરાતફરી વધી ગઈ હતી. જોકે આ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું એક પ્રાથમિક અનુમાન છે. હવે એ તપાસનો વિષય છે કે આગ કયા કારણોસર લાગી, એનું ચોક્કસ કારણ શું હોઈ શકે. નેવી અને આર્મીના જવાનોએ અનેક વિદ્યાર્થીઓને સલામત સ્થળે ખસેડ્યા છે, અનેક લોકોના જીવ બચાવ્યા છે અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડે પણ ભારે જહેમત ઉઠાવી હતી. ધુમાડાને કારણે કેટલીક કિશોરીઓ ટેન્ટમાં ફસાઈ હતી, તેઓને પણ આર્મી અને એનડીઆરએફ અને નેવીના જવાનોએ બચાવી હતી. આપણે જણાવી દઈએ કે રાષ્ટ્રકથા શિબિર એ શું હોય છે, જે 6 જાન્યુઆરીના રોજ શરૂ થઈ હતી, જે આર્મીના જનરલ જીડી બક્ષી અને રણધીરકુમાર મહેતા અને લેફ્ટનન્ટ જનરલ હિમાલયસિંહના હસ્તે આ શિબિરનું આયોજન ઉદઘાટન થયું હતું 6 જાન્યુઆરીના રોજ. અને ત્યાર પછી અલગ અલગ મહાનુભાવો વન બાય વન આવતા રહ્યા, જેમાં ડોક્ટર મનમોહનસિંહ, રાજનાથસિંહ, વિજય રૂપાણી સહિતના મહાનુભાવો પણ આ શિબિરમાં ભાગ લેવા માટે આવ્યા. તો આ જે રાષ્ટ્રકથા શિબિર છે એ લગભગ 19 વર્ષથી યોજાતી રહી છે અને તેનો હેતુ એ છે કે યુવાનોનું ઘડતરનું એક પ્રશિક્ષણ અભિયાન, જેના થકી દેશ સેવા માટે મથામણ કરતા નવયુવાનોને સાચી દિશા મળે. દેશના જાણીતા બૌદ્ધિકો, વૈજ્ઞાનિકો, રાજનીતિજ્ઞો, કાયદાવિદો, અર્થશાસ્ત્રીઓ, પર્યાવરણના તજજ્ઞો અને દેશની સુરક્ષાના સુકાનીઓ સાથેનું આ એક સંવાદ સ્થળ છે, જ્યાં આગળ આ તમામ મહાનુભાવો એક ભેગા થાય છે અને દેશને એક દિશા સૂચન આપે છે. રાષ્ટ્રીય એકતા અને દેશપ્રેમ સભર બંધુત્વની ભાવના વિકસાવવાનો અહીંયા પ્રયાસ થાય છે, જ્યાં નાતજાતના કે પછી ભાષા અને પ્રાંતના ભેદભાવ ભૂલીને યુવક યુવતીઓનું સઘન પ્રશિક્ષણ થાય છે. વેદ, ઉપનિષદ અને ધર્મગ્રંથોમાં દર્શાવેલા જીવન ઘડતર પ્રમાણે જીવન જીવવાનું ભાતું આપવાનો અહીંયા પ્રયાસ થાય છે, જે 19 વર્ષથી પવિત્ર જીવનના બહુમૂલ્ય આયામોનું શિક્ષણ અહીં આપવામાં આવે છે. આ શિબિરમાં 26 રાજ્યોના શિબિરાર્થીઓ અહીંયા ભાગ લેવા માટે પહોંચ્યા હતા અને વૈદિક મિશન દ્વારા આયોજિત થાય છે આ રાષ્ટ્રીય શિબિર. અને આની અંદર અલગ અલગ રાજ્યોના જે શિબિરાર્થીઓ હતા તેમણે પણ ભાગ લીધો, જેમાં કોઈ જમ્મુ કાશ્મીરથી આવ્યું હતું તો કોઈ ઉત્તર પ્રદેશથી આવેલું, કોઈ મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા, છત્તીસગઢ, આવા કુલ 26 રાજ્યોના યુવક યુવતીઓ આ શિબિરમાં સામેલ થયા હતા. જાણીતા અભિનેતાઓ પણ એની અંદર હતા, મુકેશ ખન્ના છે, સની દેઓલ, તેઓ પણ અહીંયા હાજરી આપવા માટે અહીંયા પહોંચ્યા હતા અને રાજકીય વિશેષજ્ઞો પણ અહીંયા પહોંચ્યા હતા. તો આ રીતે આ શિબિર જે છે એ 19 વર્ષથી યોજાતી રહી છે, પરંતુ આ વખતની 2018ની આ જે શિબિર છે અને એમાં છેલ્લો દિવસ હતો આ શિબિરનો, ત્યારે અચાનક આગ લાગી અને એક મોટી કરુણાંતિકા સર્જાઈ, જેમાં 3 શિબિરાર્થીઓના મોત થયા છે, જ્યારે 15થી વધારે જે શિબિરાર્થીઓ છે તે ઇજાગ્રસ્ત થયા છે. તેઓને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. સ્વામી ધર્મબંધુજીની શિબિરમાં 60-70 જેટલા જે ટેન્ટ હતા તે આગમાં ભળતું થઈ ગયા, આગમાં ખાક થઈ ગયા. 300 જેટલી બહેનોને ત્વરિત કાર્યવાહી કરીને બચાવી લેવામાં આવી છે. તો લગભગ 1 કલાકથી વધુ અફરાતફરીનો માહોલ રહ્યો હતો. આગ લાગતાની સાથે જ આ કિશોરીઓમાં નાસભાગનો માહોલ હતો, ભારે ગભરાટનો માહોલ હતો. આર્મીના જવાનોએ કિશોરીઓને સૌ પ્રથમ તો સલામત સ્થળે ખસેડી હતી. કલેક્ટર વિક્રાંત પાંડેએ જે રીતે જણાવ્યું હતું કે કિશોરીઓમાંથી ડરને દૂર કરવા મોડી રાત્રે જ આર્મીના અધિકારીઓએ કાઉન્સેલિંગ કર્યું હતું અને ડર દૂર કરવાની કોશિશ કરી હતી. પ્રાસલામાં વર્ષોથી આ રાષ્ટ્રકથા શિબિરનું આયોજન થાય છે. તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે એક્સક્લુઝિવ દ્રશ્યો છે, એ આગના દ્રશ્યો છે, જ્યારે રાત્રે આ શિબિરમાં જે ટેન્ટમાં આગ લાગી હતી તેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જ્યારે આ આગ લાગી હતી ત્યારે કેવો માહોલ રહ્યો હશે, કારણ કે અહીંયા એક શિબિરમાં 24-25 લોકો રહી શકે એવું એક ટેન્ટ હોય છે, એવા 60-70 ટેન્ટ અહીં હતા. એક લાઇનમાં 10-12 ટેન્ટ હોય છે, એવા 60-70 ટેન્ટ અહીં મૂકવામાં આવ્યા હતા, જ્યાં શિબિરાર્થીઓ શરણ લઈ રહ્યા હતા અને તેઓ ભાગ લેવા માટે પહોંચ્યા હતા, ટેન્ટમાં રોકાયા હતા. આ આગ લાગી હતી ત્યારના આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો એક્સક્લુઝિવ દ્રશ્યો ઈટીવીના માધ્યમથી. પ્રાસલામાં જે રાષ્ટ્ર કથા શિબિર જે ચાલી હતી તેમાં જે આગ લાગી હતી ને આગ લાગ્યા પછીના આ દ્રશ્યો જે છે એ આપ ઈટીવીના માધ્યમથી જોઈ શકો છો. ત્યારબાદ આર્મીના જવાનો, એનડીઆરએફના જવાનોએ પોતે આ સમગ્ર જે આગની ઘટના હતી તેના ઉપર કાબૂ મેળવવા અને બચાવ કામગીરી, રાહત અને બચાવ કામગીરીને અભિયાન જે છે એ તેજ બનાવ્યું હતું. આગમાં સૌરાષ્ટ્રની 3 વિદ્યાર્થીઓના મોત નિપજ્યા છે. હાલ સંવાદદાતા હરીન માત્રાવાડી અમારી સાથે જોડાયા છે. હરીન, અત્યારે સમગ્ર મામલે હવે કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે, કુલ જે મોતનો આંકડો છે એ કેટલો છે?
પંકજ, પ્રાસલામાં જે રાષ્ટ્ર શિબિર દરમિયાન આગ લાગી હતી, આપ જોઈ શકો છો ઈટી ઉપર જે ટેન્ટની જે લાઇન હતી તે જે તે આગમાં બળીને સંપૂર્ણ ખાક થઈ ગયા છે, તેના એક્સક્લુઝિવ જે વિઝ્યુઅલ્સ છે તે અત્યારે આપ ઈટી ઉપર જોઈ શકો છો. જે રીતે જોવા જઈએ તો સળંગ 60-70 ટેન્ટ અહીં ઊભા હતા અને એમાં આગ લાગી હતી. આગ લાગવા સમયે અંદાજિત 15,000 જેટલા લોકો અહીં હતા, બાળકીઓ હતી, વિદ્યાર્થીનીઓ હતા, વિદ્યાર્થીઓ હતા. આજે મહિલાઓનો વિભાગ હતો, વિદ્યાર્થીનો વિભાગ હતો, ત્યાં આ આગ લાગી હતી. પરંતુ એક મહત્ત્વની વાત એ છે કે NDRFની અને CRPFની જે ટીમ હતી તે અહીં તૈનાત હતી. ફાયર બ્રિગેડનું આવતીકાલે સેશન હતું એટલે ફાયર બ્રિગેડની ટીમ પણ જે છે આ ધર્મ શિબિરમાં જે અંદર જ હતી. એટલે ક્યાંક ક્યાંક જોવા જઈએ તો જવાનોએ જે રીતે મહેનત કરી અને દિવાલ તોડી, પાછળના ભાગે દિવાલ તોડી અને અંદર જે વિદ્યાર્થીનીઓ હતી, 300 જેટલી વિદ્યાર્થીનીઓ હતી તેને બચાવી લેવામાં આવી છે. પરંતુ 3 વિદ્યાર્થીનીઓ છે તેના મૃત્યુ નિપજે છે. અન્ય જે 15 જેટલી વિદ્યાર્થીનીઓ છે તેને નાની મોટી ઇન્જરી થઈ છે, તેને ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે છે અત્યારે સારવાર તેની ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના તમામ વિસ્તારોમાંથી છે, તમામ જિલ્લાઓમાંથી છે ફાયરની ટીમો બોલાવવામાં આવી હતી. બીજી તરફ જોવા જઈએ તો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા કલેક્ટર અને SP છે તે પણ ઘટનાસ્થળે પહોંચી ચૂક્યા હતા. ક્યાંકને એક થોડી જ મિનિટોમાં આગ છે તેને કાબૂમાં લેવાઈ ગઈ હતી અને 70-80 ટેન્ટો હતા તે અત્યારે બળીને ખાક થઈ ચૂક્યા છે. જી હરીન, વૈદિક મિશન ટ્રસ્ટ દ્વારા આ જે રાષ્ટ્રકથા શિબિરનું આયોજન થાય છે તેનો હેતુ શું હોય છે અને 6 જાન્યુઆરીએ જ્યારે આ શિબિર શરૂ થઈ કયા કયા મહાનુભાવો તેમાં પહોંચ્યા હતા અને છેલ્લા દિવસે આ કરુણાંતિકા સર્જાઈ ગઈ? રાષ્ટ્રકથા છેલ્લા 20 વર્ષથી ચાલુ છે પ્રાસલામાં અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ વર્ષે 20મું વર્ષ હતું અને અંતિમ દિવસ હતો. પરંતુ આ અંતિમ દિવસે છે તે આ કરુણ ઘટના બની હતી. શોર્ટ સર્કિટને કારણે છે તે આ આગ લાગી હતી અને આગને કારણે જે વિદ્યાર્થીનીઓનો જે વિભાગ છે ત્યાં 60-70 ટેન્ટમાં આગ પ્રસરી હતી. થોડા મિનિટો માટે જે છે નાસભાગ મચી ગઈ હતી, પરંતુ બાદમાં જોવા જઈએ તો અહીં જે CRPFના જવાનો હતા, NDRFની ટીમ હતી, ફાયરની ટીમ હતી, તેના જવાનો દ્વારા એક સારી કામગીરી કરી અને 300 જેટલી વિદ્યાર્થીનીઓ આ ટેન્ટમાં હતી તેને બચાવી લેવામાં આવી હતી. 3 વિદ્યાર્થીનીઓના મોત નિપજ્યા હતા. બીજી તરફ જે ગુજરાત બહારની વિદ્યાર્થીનીઓ હતી, મોટાભાગની વિદ્યાર્થીનીઓ હતી, ગઈકાલે રાત્રે જ અહીંથી તેઓ રવાના થઈ ચૂક્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અડધો જે વિસ્તાર છે ટેન્ટનો તે ખાલી થઈ ચૂક્યો હતો. પરંતુ જે લોકલ એટલે કે ગુજરાતના સ્થાનિક વિદ્યાર્થીનીઓ હતી, થોડી ઘણી બહારની વિદ્યાર્થીનીઓ હતી તે અહીં હતી અને ક્યાંક ને ક્યાંક તેમને પણ પાછળની દિવાલ તોડી જવાનો દ્વારા તેને બચાવી લેવામાં આવી હતી. એટલે સદનસીબે ખૂબ મોટી જાનહાનિ છે તે ટળી છે, ખૂબ દુર્ઘટના મોટી હતી તે ટળી છે અને ક્યાંક ને ક્યાંક હવે જોવા જઈએ તો આગ જે રીતે કાબૂમાં આવી ચૂકી છે, 3 વિદ્યાર્થીઓના મોત થયા છે અને 15 જેટલી વિદ્યાર્થીનીઓ છે તે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જી હરીન, જ્યારે આ આગ લાગી હતી ત્યારે આ જે ટેન્ટ હતા એ ટેન્ટમાં કેટલા શિબિરાર્થીઓ હાજર હતા? ચોક્કસ આ ટેન્ટની વાત કરવામાં આવે તો આપ જે રીતે દૃશ્યોમાં જોઈ શકો છો કે એક લાઇનમાં ઘણા બધા ટેન્ટ હતા અને તેમાં વિદ્યાર્થીનીઓ રહેતી હતી. મહિલા વિદ્યાર્થીનીઓ છે તેનો આ વિભાગ છે, આ વિભાગમાં વિદ્યાર્થીનીઓ રહેતી હતી. 60-70 આ જે આખું કમ્પાઉન્ડ છે ત્યાં ટેન્ટ હતા જેમાં વિદ્યાર્થીનીઓ રહેતી હતી અને તમામમાં ધીમે ધીમે આગ પ્રસરી હતી. પરંતુ આગ વિકરાળ સ્વરૂપ લે તે પહેલાં જ ફાયરની ટીમ છે તે તૈનાત હતી અને તેના દ્વારા આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. જવાનો છે તે વિદ્યાર્થીઓને બચાવવાની કામગીરી કરી રહ્યા હતા. એટલે ક્યાંકને ખૂબ મોટી દુર્ઘટના છે તે ટળી હતી અને આ જે દિવાલ છે સામે આ દિવાલ જે તોડવામાં આવી હતી જવાનો દ્વારા અને ત્યાંથી તમામ જે વિદ્યાર્થીનીઓ છે તેને બહાર કાઢવામાં આવી હતી. એટલે ખૂબ મોટી દુર્ઘટના છે જે ટળી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે શરૂઆતની આગ હતી તેને વિકરાળ રૂપ ધારણ કર્યું હતું, જેમાં 3 વિદ્યાર્થીનીઓ છે તેને ઈજા થઈ હતી અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું હતું અને 15 જેટલી હજી વિદ્યાર્થીનીઓ છે તેને નાની મોટી ઈજાઓ થયેલી છે. જી હરીન, જ્યારે આ આગ લાગી હતી ત્યારે કેટલા સમય સુધી આ આગ ફેલાતી રહી અને ત્યાર પછી અત્યારે બચાવ અને રાહત કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે કે હજુ પણ ચાલી રહી છે?
આપ જે રીતે અહીં જોઈ શકો છો કે જે ટેન્ટ હતા તે બળીને ખાક થઈ ચૂક્યા છે, પરંતુ થોડી વારની અંદર જ છે આગ ઉપર કાબૂ મેળવાઈ ચૂક્યો હતો. કેમ કે મેં પહેલાં પણ કહ્યું કે જે રીતે જવાનો છે તેઓ અંદર હતા, ફાયરનું સેશન હતું આવતીકાલે, એટલે ફાયરના જવાનો પણ પ્રાસલામાં આ શિબિરમાં જ હતા. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જ્યારે આગ લાગી હતી ત્યારે તમામ ટીમો છે, અલગ અલગ ટીમો તે હરકતમાં આવી ચૂકી હતી અને થોડી જ મિનિટોની અંદર છે તે આગ બુઝાઈ ગઈ હતી. જે વિદ્યાર્થીનીઓ અહીં હતી તેને પણ દિવાલ તોડી અને બહાર કાઢી લેવામાં આવી હતી. એટલે સદનસીબે જ્યારે આગ લાગી ત્યારબાદ કોઈ પણ જાતની અફરાતફરી મચી નહોતી અને વ્યવસ્થિત રીતે તમામ જે વિદ્યાર્થીનીઓ છે તેને બહાર કાઢવામાં આવી હતી. એટલે ખૂબ મોટી જાનહાનિ છે તે ટળી હતી. જી જી હરીન, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ઉપલેટાના પ્રાસલામાં જે રીતે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, એક્સક્લુઝિવ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યારે આગ લાગી હતી ત્યાર પછી આગ બુઝાવ્યા બાદ જે શિબિરાર્થીઓ હતા તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. એનડીઆરએફ, આર્મી, નેવીના જવાનો ખડે પગે હતા. અને જે રીતે અમારા સંવાદદાતા હરીન માત્રાવાડિયાએ જણાવ્યું છે કે આ છેલ્લા દિવસે ફાયર વિભાગનું એક સેશન હતું, એટલે ફાયર વિભાગની અલગ અલગ ટીમો પણ અહીંયા હાજર હતી. જ્યારે આ ઘટના બની ત્યારે તેઓ તુરંત હરકતમાં આવી ગઈ, જેના કારણે આ એક મોટી જાનહાનિ જે છે એ ટળી ગઈ છે. તો ઉપલેટાથી 30 કિલોમીટર દૂર આવેલ પ્રાસલાની અંદર એક કરુણાંતિકા બની ગઈ અને 6 જાન્યુઆરીના રોજ શરૂ થયેલી આ રાષ્ટ્રકથા શિબિરના છેલ્લા દિવસે આગની ઘટના બની અને આ આગમાં 3 જે શિબિરાર્થી કિશોરી છે એ આગમાં બળીને ભળતું થઈ ગઈ, જ્યારે 15થી વધારે કિશોરીઓ જે છે એ દાઝી ગઈ છે. લલિત વસોયા, જેઓ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય છે, તેઓ પણ આ ઘટના બાદ જે 15 ઇજાગ્રસ્તો છે તેઓની મુલાકાત લેવા માટે, તેમના ખબર અંતર પૂછવા માટે તેઓ હોસ્પિટલમાં પહોંચ્યા. તો રાત્રિએ લગભગ 1.5 કલાકે આ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. લગભગ 1 થી 1.5 કલાક સુધી આ આગ ફેલાતી રહી, જેના કારણે જે શિબિરાર્થીઓ હતા જેઓ તેમાં ભાગ લેવા માટે આવ્યા હતા અને અલગ અલગ ટેન્ટમાં લગભગ 10,000થી વધુ શિબિરાર્થીઓ હતા તેઓ સૂઈ ગયા હતા. અને જ્યાં આગ લાગી હતી એ જે ટેન્ટ હતા તેમાં સૌથી વધારે મહિલાઓ અને કિશોરીઓ જે છે ભાગ લેવા માટે આવી હતી એ તેમના ટેન્ટ હતા જ્યાં આગ લાગી હતી. અને આ તમામ જે કિશોરીઓ છે, યુવતીઓ છે, તેઓને બચાવી લેવામાં આવી છે. લગભગ 300થી વધારે જે કિશોરીઓ છે તેઓને બચાવી લેવામાં આવી છે. નેવી અને આર્મીના જવાનોએ અનેક વિદ્યાર્થીઓને સલામત સ્થળે ખસેડ્યા હતા. સૌથી વધારે ધુમાડાને કારણે, ગુંગળામણના કારણે પણ અહીંયા કેટલીક શિબિરાર્થી યુવતીઓ છે તે ઘવાઈ હતી. જે વિભાગમાં આગ લાગી હતી તેની આજુબાજુના જે ટેન્ટ હતા 50 જેટલા ટેન્ટ જે છે એ ક્ષણભરમાં જ સળગી ગયા હતા. કુલ 60 થી 70 જેટલા ટેન્ટ બળીને ખાક થઈ ગયા છે. રાજકોટ ઉપલેટાના પ્રાસલામાં જે રાષ્ટ્રકથાનું આયોજન થયું હતું અને આ રાષ્ટ્રકથામાં રાષ્ટ્રના નિર્માણથી લઈને દેશની સમસ્યાનું નિરાકરણ કરવા માટે યુવાનો સજ્જ બને અને રાષ્ટ્રની સેવામાં જોડાયેલા સૈનિકો દેશના સાચા હીરો છે એ જે સૈનિકોને અનુસરવા માટે આ રાષ્ટ્રકથાનું આયોજન થયું હતું. અને 6 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી સુધી, એટલે કે શનિવારે શરૂ થઈ અને શનિવારે તેનું સમાપન થવાનું હતું, ત્યારે છેલ્લા દિવસે જ આ કરુણાંતિકા બની. દેશના નવનિર્માણમાં યુવાનોનો ફાળો સૌથી મહત્વનો હોય છે, ત્યારે એ વાતને અહીંયા સમજાવવામાં આવી રહી હતી. આ શિબિરમાં સમગ્ર દેશભરમાંથી 26 રાજ્યોના 16,000થી વધુ યુવાનો, એટલે કે જે ભાગ લેવા માટે આવ્યા છે એ શિબિરાર્થીઓ અહીંયા પહોંચ્યા હતા. અને આ શિબિરમાં વેદ ઉપનિષદ ઋચાઓ અને યજ્ઞના પ્રારંભ સાથે શિબિરને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં આર્મી, નેવી, સીઆરપીએફ, કોસ્ટગાર્ડ, બીએસએફ અને આરપીએફના જવાનોએ લશ્કરોના જે સાધનો હોય છે તેનું નિદર્શન પણ અહીંયા કર્યું હતું. ઇસરોના વૈજ્ઞાનિકોએ પણ એક પ્રદર્શન અહીંયા ગોઠવ્યું હતું. છેલ્લો દિવસ હતો જે દિવસે અહીંયા આગ લાગી એ દિવસે ફાયર વિભાગનું પણ એક સેશન હતું, એટલે કે ફાયરના અધિકારીઓ પણ પૂરી ટીમ સાથે અહીંયા હાજર હતા. જ્યારે આ ઘટના બની ત્યારે એનડીઆરએફ, આર્મી અને ફાયર વિભાગની ટીમ અહીંયા મોજૂદ હતી, જેના કારણે એક મોટી જાનહાનિ અહીંયા ટળી છે એવું કહી શકાય. જો આ ફાયરના જવાનો અને આર્મી એનડીઆરએફની ટીમ અહીંયા હાજર ન હોત તો કદાચ એક મોટી કરુણાંતિકા સર્જાઈ હોત એવું કહી શકાય. જો કે અત્યારે રાહત અને બચાવ કામગીરી જે છે એ અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. જો કે મૃત્યુઆંક વધે એવી શક્યતા દેખાઈ રહી છે. ઉપલેટાથી 30 કિલોમીટર દૂર આવેલ પ્રાસલામાં જે રાષ્ટ્રકથા શિબિર ચાલી રહી હતી તેમાં છેલ્લા દિવસે રાત્રે આગની ઘટના બની અને જે ટેન્ટ હતા જ્યાં આગળ જે શરણાર્થીઓ સૂઈ ગયા હતા, શિબિરાર્થીઓ જે હતા એ સૂઈ ગયા હતા, એ શિબિરાર્થીઓના ટેન્ટમાં અચાનક આગ લાગી ગઈ. 60 થી 70 જેટલા ટેન્ટ બળીને ખાક થઈ ગયા.
જ્યારે 15 જેટલી કિશોરી છે એ દાઝી ગઈ છે. इसमें रात को लगभग 11:40 को यहाँ पर 500 से 700 महिला स्टूडेंट्स का अलग सेक्शन है जहाँ पर महिला स्टूडेंट्स इस शिविर में रहती हैं. उस शिविर में अचानक किसी एक टेंट में आग लगने की वजह से काफ़ी सारे टेंट 20 से ऊपर टेंट यहाँ पर जल गए हैं और उसमें 3 गर्ल स्टूडेंट्स हैं उनको उनकी मृत्यु हो गई है और उसके अलावा कुछ एक गर्ल स्टूडेंट्स को इंजरीज भी हुई हैं, बर्न्स भी हुए हैं और वो लोग अभी सिविल हॉस्पिटल में इलाज करा रहे हैं और पुलिस अभी शिनाख्त कर रही है. प्राइमरी इन्वेस्टिगेशन भी चालू है, बॉडी का आइडेंटिफिकेशन भी चालू है और बनाव में खास करके यहाँ पर पैरामिलिट्री फोर्सेस की प्रेजेंस होने की वजह से काफ़ी जो हम कह सकते हैं कि काफ़ी लोगों को यहाँ पर बचा लिया गया है और पुलिस इन्वेस्टिगेशन अभी चालू है. सर, किस प्रकार से लड़कियों को तुरंत बाहर निकाला गया, किस प्रकार के काम किए? यहाँ पर जो अभी प्राथमिक पूछपरछ से पता चला है कि आरएफ के जवान और सीएसएफ के जवान यहाँ पर किसी तरह गर्ल स्टूडेंट्स के सेक्शंस में घुस गए और उसके बाद काफ़ी सारी लड़कियों को टेंट में से निकाल कर उनको दीवार के ऊपर से अथवा दरवाज़ा तोड़ के एकदम 5 मिनट के अंदर ही सब लोगों को बाहर निकाल लिया गया. તો આ હતા રાજકોટ જિલ્લા પોલીસ વડા અંતરીપ સૂદ. તેમણે જણાવ્યું કે રાત્રે 11:40 કલાકે આ આગની ઘટના બની હતી અને આ આગ બાદ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો અને બચાવ કામગીરી તુરંત જ તેજ કરી દેવાઈ. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.